હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ. મારી ચેનલ રસોઈ કી રાની માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક. તમે આ લીલા ચણાનું શાક ઘણી બધી રીતે બનાવ્યું હશે, પણ આ રીતે બનાવશો તો બધી જ રીતો ભૂલી જશો. તો ચાલો લીલા ચણાનું શાક બનાવી લઈએ અને સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે બનાવવાનું શરૂ કરી દઈએ. લીલા ચણાને ફોલી લીધા છે 250 ગ્રામ જેટલા. હવે આપણે ચણાને ગરમ પાણીમાં ઉકાળી લઈશું અને અધકચરા બાફી લઈશું. 5 મિનિટ સુધી તેને ચઢવા દઈશું. આ રીતે બનાવવાથી શાક ફટોફટ છે. તો હવે સામગ્રી જોઈ લઈએ. આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરીશું. ધાણા લીધા છે. ડુંગળીને ક્રશ કરી લઈશું. ટામેટાને પણ ક્રશ કરી લઈશું. લીલી ડુંગળી લીધી છે અને અધકચરા ચણા બાફી લીધા છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. એક પેનમાં 3 થી 4 પડી જેટલું તેલ મૂકીશું. લવિંગથી વઘાર કરીશું. બાદિયા ઉમેરીશું. તમાલપત્ર ઉમેરીશું અને આદુ મરચાં લસણની પેસ્ટને સાતળી લઈશું. હવે લીલી ડુંગળીને પણ સાતળી લઈશું. ચડી જાય ત્યાં સુધી સાતળીશું. 1 મિનિટ જેવું આપણે તેને ચઢવા દઈશું. હવે ડુંગળીની ગ્રેવીને ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું આ રીતે. અને ચઢવા દઈશું. હવે હળદર ઉમેરી લઈએ 1/2 ચમચી. સ્વાદ મુજબ મીઠું. 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ બધા મસાલા ઉમેરતું જવાનું છે. હવે ટામેટાની ગ્રેવીને ઉમેરી લઈશું અને મિક્સ કરી અને ચઢવા દઈશું થોડી વાર. હવે મરચું ઉમેરી લઈએ લાલ. જે પ્રમાણે તમારે તીખી સબ્જી બનાવી હોય તે પ્રમાણે મરચું ઉમેરવાનું છે. અને હા, આ સબ્જી તો તીખી જ સારી લાગે છે, એટલે આપણે જોશે તો ફરીથી મરચું ઉમેરીશું. હવે ફરીથી 1 ચમચી મરચું ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. શિયાળામાં આવી તીખી સબ્જી જ સારી લાગે છે. હવે અધકચરા બાફેલા ચણાને ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે બનાવવાથી શાક તમે હોટલનું શાક પણ ભૂલી જશો તેવું શાક બનશે આજે. હવે થોડી વાર ચઢવા દઈશું. હવે ગરમ મસાલો ઉમેરી લઈશું 1/2 ચમચી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે 1 ગ્લાસ પાણી ઉમેરી લઈશું. 4 થી 5 મિનિટ જેવું શાકને આપણે ઉકાળીશું. આ ચણાનું શાક બનાવવાની પરફેક્ટ રીત છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ચણાનું શાક કેટલું સ્વાદિષ્ટ બન્યું છે. તો હવે આને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે મોળું દહીં લીધું છે મેં, તેને ઉમેરી લઈશું. હવે
અને હવે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ચટાકેદાર ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. લાગે છે આ રીતે બનાવવાથી ખૂબ જ વધારે પ્રમાણમાં સ્વાદિષ્ટ લાગે છે. ધાણા ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે સર્વ કરી લઈએ. અને આ શાક તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી આ રેસીપી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો. તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.